જય માતાજી મિત્રો, ગાડીમાં રોલર ખરાબ છે, બેલ્ટ ખરાબ થઈ ગયો છે. કોઈએ પતલો નાખેલો છે એક્ટિવા 3Gમાં ઓલ્ડ મોડલનો. બેલ્ટ આખો ખરાબ થઈ ગયેલો છે, કપાઈ ગયો છે. ઓઇલ પડે છે, ઓઇલ સીલનો ક્લેમ આખો ઓઇલ વાળો છે. ઓઇલ સીલ બદલાવાની છે અને જનરલ કરવાની છે. પાછળના લાઇનર વી ગયા છે, આખા ઓઇલ બદલાવાનું છે, ગેર ઓઇલ બદલાવાનું છે. આગળનું ફેરિંગ આખું તૂટી ગયેલું છે, એ કમ્પ્લીટ કરવાનું છે. આગળના બુશિંગ ચેક કરવાના છે. આગળની બ્રેક ભાઈ લાગતી નથી બિલકુલ. અને આને બ્લેક આપણે કરવાનું છે આખું. ચાલો કરીએ કમ્પ્લીટ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.